મિત્રો સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને અને પ્રેસ કરો આ ડંકાને જેથી તમે વિડીયો જોઈ શકો સૌથી પહેલા। તો હેલો નમસ્કાર મિત્રો, હું છું મયુરાવળ અને સ્વાગત કરું છું તમારું ગુજરાતી ટેકનિકલમાં। તો મિત્રો ઘણો ટાઈમ થી અમે વિડીયો કોઈ અપલોડ નથી કર્યો, તમે રાહ જોઈને બેઠા છો, એના માટે સોરી। કારણ કે ટેકનિકલી કારણે ઘણા બધા ઇશ્યુ હોય છે, ઘણી પર્સનલ પ્રોબ્લેમ પણ હોય છે, તો એ બધું ફર્ગેટ કરી અને તમારી સામે પાછો એકવાર રજૂ થયો છું। તો આજની એપ્લિકેશન તમારા માટે ખાસ કરીને લઈ આવ્યું છું, એવા યુવક માટે, લગભગ બધા માટે કામ આવશે, કારણ કે એપ્લિકેશનનું કામ જ એવું છે મિત્રો। ઘણી વખત થાય છે કેવું કે તમારા કોઈ ફ્રેન્ડ અથવા મિત્ર અથવા તમારા કોઈ પરિવાર હોય, તમારા મોબાઈલ યુઝ કરતા હોય, તમારા ડેટા ઓછા હોય, બરાબર। ડેટા મીન્સ કે ઇન્ટરનેટ તમારું પેક છે 1 GB 2 GB ડેલીનું મળતું હોય છે। હવે તમે ઈચ્છતા હોય કે તમારું ફેસબુક છે, વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે અથવા કોઈ બી સોશિયલ નેટવર્ક છે જે ઇન્ટરનેટથી ચાલતું હોય છે। હવે માની લ્યો કે તમારો કોઈ મિત્રો તમારા મોબાઈલ આવીને યુટ્યુબમાં જોવે કે નાના કેવા કેવા વિડીયો જોવે છે, જોવા તો દે, મને તો જોવા દે। હવે તમારે એને ન દેખાડવું હોય એના માટે શું કરવું? તમે એપ્લિકેશન લોક લગાવી દો છો, એમાં બતાવે છે કે આમાં લોક મારેલું છે, પાસવર્ડ એન્ટર અથવા કઈ બી કરી શકો છો। તો આવાથી બચવા માટે શું કરવું? લોક તો તમને દેખાડી દેશે, તમારે ન છૂટકે એને છૂટું લોક તો કરી જ દેવો પડશે એને ઓપન, બરાબર છે। પણ હવે તમારા માટે એડવાન્સ ટેકનોલોજીમાં એપ્લિકેશન એવી તમારા માટે ગોતી એવો છું કે જેનેથી એ વ્યક્તિને એમ લાગશે કે આમાં ઇન્ટરનેટ ચાલતું જ નથી, બરાબર છે। તમારો મિત્ર કંટાળીને મોબાઈલ તમને પાછો દે છે કે આમાં ઇન્ટરનેટ નથી તો હું શું યુઝ કરું, બરાબર છે। આવી એપ્લિકેશન છે, આખું ફૂલ ડિટેલ હું તમને ડિસ્પ્લે ઉપર જઈને બતાવીશ હમણાં થોડી વાર પછી। અને ખાસ નંબર વિનંતી કરવાની કે તમે યુટ્યુબ પર વિડીયો જોવો છો તો તમે એક લાઈક કરો, લિંક નીચે તમે ડિસ્ક્રિપ્શનમાં આપું છો એટલે ટાઇટલ ઉપર ક્લિક કરી આવી રીતના ટાઇટલ આવતું હશે, ત્યાં તમે ટાઇટલ દબાવશો એટલે નીચે લિંક લખેલી છે, લિંકમાંથી ક્લિક કરશો એટલે તમે ડાયરેક્ટ પ્લે સ્ટોરમાં મળી જશે, બરાબર છે। બીજી એક વસ્તુ મિત્રો, કદાચ પ્લે સ્ટોરમાં તમે ક્લિક કર્યા બાદ ન પતો તો અહીંયા એડવર્ટાઇઝ કદાચ આવતી હોય તો એને સ્કીપ કરી અને ડાયરેક્ટ પ્લે સ્ટોર પર તમને મળી જશે। બીજી અધર સિવાય તમે ક્યાંય ફેસબુકમાં મારો વિડીયો જોતા હોય તો ઉપર પોસ્ટમાં તમને આપેલી છે લિંક, ત્યાં પણ ક્લિક કરીને તમે ડાયરેક્ટ પ્લે સ્ટોર પર તમે જઈ શકો છો, બરાબર છે। આગળની પ્રોસિજર જે કંઈ બી છે આના પછીના રિલેટિવ વિડીયો તમને ઘણા બધા હવે લાઈનમાં શરૂઆતમાં જે ડિલે કરતો હતો એટલે વિડીયો થોડા મોડા નાખતો, પણ મિત્રો મારી પાસે કોઈ કોન્સેપ્ટ નહોતો, અને ખાસ અમારા એક એપ્લિકેશન મારી ખુદની યુટ્યુબમાં જે અત્યારે વિડીયો તમે જોઈ રહ્યા છો એની ખાસ હું એપ્લિકેશન એવી બનાવવા જઈ રહ્યો છું જેનો કોન્સેપ્ટ અત્યારે ચાલુ જ છે। ટૂંક સમયમાં તમને પ્લે સ્ટોરમાં મારી એપ્લિકેશન જોવા મળી જશે કે તમારે હવે વિડીયો તમારે યુટ્યુબ પર ગોતવાની જરૂર નહીં, મારી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેશો એટલે તમને ડાયરેક્ટ ત્યાંથી જ વિડીયો મારા બધા જોવા મળી જશે એકદમ ફ્રીમાં, બરોબર છે, કોઈ એનો ચાર્જ નહીં લાગે। તો જાજો સમય ના વિતાવતા આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર જઈએ તો નમસ્કાર મિત્રો, હું છું મયુરાવળ, સ્વાગત કરું છું તમારી ગુજરાતી ટેકનિકલમાં, દેશી ભાષામાં કહે તો ચાલો વેતું કરીએ। તો મિત્રો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છે, સામે તમારે એક એપ્લિકેશન દેખાઈ રહી છે, જે એપ્લિકેશન અહીંયા છે, બરાબર છે। તો આ એપ્લિકેશનની લિંક મેં જે છે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે તમને, આ તમને ગૂગલ પ્લે સ્ટોરમાંથી આરામથી મળી જશે। જો કંઈ તમે બીજી જગ્યાએ પ્લેટફોર્મ ઉપર મારો વિડીયો જોતા હોય, ફેસબુક છે કે અધર પ્લેટફોર્મ છે, તમે ત્યાં જોતા હોય મારો વિડીયો, તો તમને આ એપ્લિકેશનની લિંક નહીં મળે, તમારે ગૂગલ પ્લે સ્ટોરમાંથી ગોતી હોય તો તમે ગોતી શકો છો, બરાબર છે। નકર તો તમારે મારો વિડીયો જોઈ અને મારી ડિસ્ક્રિપ્શનની લિંક ફોલો કરી ડાયરેક્ટ પ્લે સ્ટોરમાંથી મળી જશે। આ એપ્લિકેશન કામ કેવું કરે છે એ તમને બતાવી દઉં છું। તો માની લો ત્યારે હું યુટ્યુબ ઓપન કરું છું, બરાબર છે, તો યુટ્યુબ ઓપન થઈ રહ્યું છે, તો તમે જોઈ શકો છો મારું યુટ્યુબ ઓપન થઈ ગયું છે, બરાબર છે। આ સિમ્પલી યુટ્યુબ મારું ઓપન થઈ ગયું છે, કારણ કે નેટ ચાલુ હોય તો જ યુટ્યુબ ઓપન થાય, બરાબર છે। બીજી એક વસ્તુ તમને દેખાડી દઉં, ગૂગલ ક્રોમ ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો અહીંયા આ ગૂગલનું અપડેટ માગે છે, મારે અપડેટ નથી કરવું, તો તમે જોઈ શકો છો ગૂગલ વેબ પેજ ખુલી ગયું છે, બરાબર છે। અહીંયા આપણે કંઈ બી ટાઈપ કરી શકીએ છીએ, બરાબર છે। તો અહીંથી ટાઈપ કરી લઉં છું ગુજરાતી ટેકનિકલ, ગુજરાતી ટેકનિકલ, બરાબર છે। અહીંથી સર્ચ રિઝલ્ટમાં ગુજરાતી ટેકનિકલ તમે જોઈ શકો છો, સર્ચ રિઝલ્ટમાં હા ગુજરાતી ટેકનિકલ આ બધા ઓપ્શન આવી રહ્યા છે। હાલો આપણે બધું જવા દઈએ, આપણે એની જરૂર નથી। હવે એપ્લિકેશન કામ કેવું કરે છે એ તમને બતાવું છું। તો સિમ્પલી એપ્લિકેશન ઓપન કરી લેશી। હવે માની લ્યો કે તમારો કોઈ બી ફ્રેન્ડ છે, બરાબર છે, એને તમારે ઇન્ટરનેટ યુઝ કરવા નથી દેવું, બરાબર છે। માની લો તમારો મોબાઈલ લઈ લઈએ, હાલ તો તમારો મોબાઈલ લઈ લે તો એમાં યુટ્યુબ ખોલીને બેસી જાય અથવા કોઈ બ્રાઉઝર ખોલીને બેસી જાય અથવા કોઈ બી ઇન્ટરનેટથી લગતી કોઈ બી એપ્લિકેશન તમારામાં પડી હોય એ યુઝ કરવા માગતો હોય, બરાબર, તો એ યુઝ નહીં કરી શકે, બરાબર છે। આમાં એડ આવે તો એડ કટ કરી નાખશે આપણે।
તો સિમ્પલી માની લો અત્યારે યુટ્યુબ અને ક્રોમ બ્રાઉઝર એ પર લોક લગાવી દે. તમે જોઈ શકો સામે લોકની નેટવર્કનો ઓપ્શન છે, એની સામે વાઈફાઈના આ બે ક્લિક કરી દેવાના અને અહીંથી ઉપરથી ઓન કરી દેવાનું. તમે જોઈ શકો છો મિત્રો, ઓન થઈ ગયા બાદ સામે બે ઓપ્શન છે, મેં ક્લિક કરી નાખ્યા છે. બાકી બધી ઇન્ટરનેટવાળી ઘણી બધી એપ્લિકેશન છે આમાં, બરાબર છે, તો એ યુઝ નહીં થાય. હવે માની લો બે ટીક થઈ ગયા પછી સિમ્પલી તમારે બેક આવી જવાનું રહેશે. બેક આવી જવાનું રહેશે એટલે માની લો મારો ફ્રેન્ડ મારો મોબાઈલ ખોલી રહ્યો છે અત્યારે યુટ્યુબ ખોલવા માટે, તો તમને 2 મિનિટ પહેલાં મેં બતાવેલું યુટ્યુબ મારું ખુલી જશે, બરાબર છે. તો અત્યારે હું યુટ્યુબ ખોલવાનું ટ્રાય કરું છું, તો તમે જોઈ શકો છો યુટ્યુબ ખુલતું નથી, ખાલી સફરિંગ થાય છે અને આમાં બતાવે છે પેજ બતાવે છે, પણ બીજું કંઈ આમાં ખુલશે નહીં. તમે જોઈ શકો છો મારું ઇન્ટરનેટ પણ ચાલુ છે, બંધ નથી, બરાબર છે. હવે આપણે ક્રોમ બ્રાઉઝર ખોલીને જોઈ લઈએ. ક્રોમ બ્રાઉઝરને રિફ્રેશ મારી દઈએ એક ફેરે. તો મિત્રો રિફ્રેશ લાગતું નથી કારણ કે નેટ જ આમાં યુઝ ન થઈ શકે. તમે જોઈ શકો પાછું સર્ચ મારી કંઈ બી, બરાબર છે, ગુજરાતી ટેકનિકલ. તો આપણે સર્ચ મારશી, આપણું સર્ચ કેટલું એક્સેપ્ટ કરે છે આપણે જોઈ લેશે. અહીંથી સર્ચ ઉપર ક્લિક કરી દીધું છે. તો તમે જોઈ શકો છો આ સર્ચ લેતું જ નથી કારણ કે ઇન્ટરનેટ ચાલુ નથી, તો મિત્રો ક્યાંથી લેશે. બસ આમાંય તમને બતાવી દઉં છું ઇન્ટરનેટ ચાલુ છે કે બંધ છે. તમે જોઈ શકો હજી ઇન્ટરનેટ ચાલુ છે. આ સિવાય આપણે બીજી ઇન્ટરનેટવાળી એપ્લિકેશન આપણે ચાલુ કરીએ. તો માની લો આપણે ઇન્ટરનેટવાળી એપ્લિકેશન કઈ કઈ છે, તો કે ફેસબુક. તમે જોઈ શકો છો મારું ફેસબુક ઓપન થઈ ગયું છે સિમ્પલી અહીંયા, બરાબર છે. આ વસ્તુ સિમ્પલી અહીંથી ઓપન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, કારણ કે ઇન્ટરનેટ વગર આ મિત્રો ખુલે નહીં, બરાબર છે. જો નેટની નોટિફિકેશન પણ આવી ગઈ છે મિત્રો ઉપરથી, એટલે 100% નેટ ચાલુ જ છે મારું. પણ આ એપ્લિકેશનના દ્વારાથી આ જે સિસ્ટમ છે એ આપણું કોઈ એક્સિસ ના કરી શકે. હજી આપણે યુટ્યુબ ઓપન કરીને આપણે જોઈ લઈએ છીએ કે આપણે યુટ્યુબમાં ટાવર આવ્યો કે નથી આવ્યો. તો તમે જોઈ શકો છો આ જ પોઝિશન રહેવાની છે, આમાં કોઈ વસ્તુ ખોલી નહીં શકે. અને જે માણસે તમારો મોબાઈલ લીધો હશે એ કંટાળીને તમારો મોબાઈલ મૂકી દેશે. ઘણી વખત થાય છે શું કે તમારે એપ્લિકેશન પર લોક લગાવવા પડે છે, પેટર્ન મારવી પડે છે. એના કરતાં સિમ્પલ રસ્તો છે મિત્રો, તમે કોઈ બી એપ્લિકેશન નેટવાળી યુઝ કરતા હોય તો તમારે એવું જરૂરી છે કે ઘરે કોઈ યુઝ ન કરે, અથવા તમારી પ્રાઇવેસી હોય, અમુક એપ્લિકેશનમાં તમારા પ્રાઇવેટ ડાટા પડ્યા હોય તો એ કોઈ જોઈ ન શકે. એના માટે એપ્લિકેશન 100% વર્ક કરે છે અને સિક્યોરિટી એકદમ છે કે તમારી નજરની સામે એપ્લિકેશન ખોલે એ દેખાડે નહીં કે આમાં પાસવર્ડ મારો કે શું મારો, પણ એક્સિસ જ ન થાય નેટ વગર, બરાબર. તો એ શું જોઈ શકશે. તો આશા કરું છું મિત્રો આ એપ્લિકેશન તમને સમજાવી હશે. જો ન સમજાવી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. એપ્લિકેશનનો ફૂલ વર્ક તમને સમજાવી દઈશ કઈ રીતે કામ કરવું, બરાબર છે. તો ઉપર જોઈ લે તમે કેવી રીતના આ એપ્લિકેશન કામ કરે છે, બરાબર છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો લાઈક કરીને તમે જરૂર બતાવજો. નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો તમને વિડીયો કેવો લાગ્યો છે. સારો લાગ્યો હોય તો ત્યાં લખજો સારું, ન સારો લાગ્યો તો કહેજો ખરાબ છે, બરોબર. અને તમારે કઈ વિડીયો બનાવડાવવો હોય મારી પાસે કે ના આના વિશે બનાવો કે આના વિશે બનાવો તો તમે જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. યુટ્યુબમાં, ફેસબુકમાં નહીં, યુટ્યુબમાં આવીને જરૂર લખજો, અથવા ફેસબુકમાં લખશો તો પણ તમારો કોમેન્ટ પિન કરી લઈશ. પણ તમે કોમેન્ટ જરૂર કરજો વિડીયો કેવો લાગ્યો કે એના વિશે હવે મારે બનાવવો જોઈએ, બરોબર છે. તો આશા કરું છું તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. આ તમે વિડીયો તમે જે ચાલે છે તમે જોઈ શકો છો, બરોબર છે. તો જય માતાજી.